હેલો ફ્રેન્ડ્સ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે જામનગરની પ્રખ્યાત એવી સિમ્પલ, સરળ અને ટેસ્ટી રેસીપી બનાવવાના છીએ। ખૂબ જ ઓછી સામગ્રી અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી ખાવામાં પણ સરળતાથી પાચન થઈ જાય તેવી ટેસ્ટી રેસીપી બનાવીશું। તો આ જામનગરની ટેસ્ટી ફેમસ ડિશનું નામ છે રસિયા ભાત, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ રેસીપીના તો વાડીઓમાં પ્રોગ્રામ પણ બહુ કરવામાં આવે છે। તો ચાલો આપણે આ નાના મોટા બધા જ ખાઈ શકે તેવી રસિયા ભાતની રેસીપી અને સાથે જ શેકેલા ભૂંગળા બનાવવાનું શરૂ કરીએ। રસિયા ભાત બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં 1 વાટકો ખીચડિયા ચોખા લીધા છે। આ રસિયા ભાત ખીચડિયા ચોખાથી જ બને છે। તમે બાસમતી ચોખા પણ વાપરી શકો છો, પરંતુ ખીચડિયા ચોખાથી આ રસિયા ભાત ખૂબ જ પરફેક્ટ અને ટેસ્ટી બને છે। તો અહીં હું 4 વ્યક્તિ માટે રસિયા ભાત બનાવી રહી છું। તો અહીં મેં 1 વાટકો ચોખા લીધા છે। આ ચોખાને આપણે એક બાઉલમાં લઈ 2 થી 3 પાણી વડે સાફ કરી લેવાના છે અને તેને પાણી નાખી પલાળી દેવાના છે। ચોખા પલળે ત્યાં સુધીમાં આપણે ભાતમાં નાખવાની સામગ્રી તૈયાર કરી લઈએ। તો અહીં મેં 2 નંગ બટેટા, 1 રીંગણું, 2 નંગ ટમેટાં, 1 નંગ ડુંગળી, 1 નંગ લીંબુ, 10 થી 12 લસણની કળીઓ, તજ, લવિંગ, સૂકું લાલ મરચું અને તમાલપાન લીધું છે। હવે આ શાકભાજીને આપણે ઝીણી સમારી લેવાની છે। સૌપ્રથમ આપણે બટેટાને કાપી લઈશું, પછી ઝીણી ડુંગળી સમારી લઈશું, ત્યાર પછી આપણે ટમેટાને પણ ઝીણા કાપી લેવાના છે। અહીં આપણે રીંગણું છેલ્લે કાપીશું, કારણ કે તે કાપવાથી કાળું પડી જાય છે। બધું જ શાકભાજી કપાઈ જાય એટલે લાસ્ટમાં આપણે એકદમ ઝીણું ઝીણું રીંગણું સમારી લઈશું। બધું જ શાકભાજી કપાઈ જાય એટલે એક મોટા વાસણમાં આપણે 2 થી 3 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ફૂટે એટલે અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ નાખીશું અને સાથે જ તમાલપાન, સૂકું લાલ મરચું અને તજ લવિંગ નાખીશું અને તેમાં 1 નંગ ઝીણું કાપેલું લીલું મરચું અને 1 ચમચી ખાંડેલું લસણ નાખીશું અને સાથે તેમાં કાપેલી ડુંગળી અને બટેટા નાખી તેની થોડા સાંતળી લઈશું। થોડા સાંતળાય એટલે તેમાં ઝીણા કાપેલા રીંગણા ઉમેરી દઈશું। અહીં ટમેટાને આપણે સાવ લાસ્ટમાં નાખવાના છે। હવે બધા જ શાકભાજી 1 થી 2 મિનિટ ચડવા દઈ તેમાં અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ અને 1-8 મિનિટ ચલાવતા રહી તેમાં આશરે 1 થી 1.5 લીટર જેટલું પાણી ઉમેરીશું અને તેમાં પલાળેલા ચોખા સાથે એડ કરીશું। અહીં આપણે રસિયા ભાત બનાવી રહ્યા છીએ, તો પાણીનું પ્રમાણ આપણે વધારે જ રાખવાનું છે। હવે આપણે 10 થી 15 મિનિટ જેટલું ચડવા દઈશું, જેથી કરીને ભાત અને શાકભાજી સરસ રીતે ચડી જાય। સરસ રીતે ભાત ચડી જાય પછી આપણે તેમાં ઝીણા કાપેલા ટમેટા ઉમેરીશું અને 1 થી 2 મિનિટ ચડવા દઈ ગેસની આંચને બંધ કરી દઈશું। અહીં તમે જોઈ શકતા હશો કે આ રીતે આપણે ભાતમાં રસો રાખવાનો છે। આ રેસીપીનું નામ જ રસિયા ભાત છે, તો તમારે ભાતમાં રસો તો રાખવો જ પડે, તો જ તેનો ઓરિજિનલ ટેસ્ટ આવશે। તો રેડી છે આપણા એકદમ ખૂબ જ ઓછા ટાઈમમાં અને ઓછી સામગ્રી અને એકદમ ઝટપટથી બની જાય તેવા ચટપટા જામનગરના ફેમસ રસિયા ભાત તૈયાર છે। તો હવે તેની ઉપર આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું। હવે આપણે આ ભાત સાથે ખવાતા ભૂંગળા બનાવી લઈએ। તમે તળેલા ભૂંગળા તો ઘરે કરતા જ હશો, પરંતુ આજે આપણે ભૂંગળાને શેકવાના છીએ। તો તેની માટે અહીં મેં અડધી થેલી જે જાડું સાગર મીઠું આવે છે તેને એક કડાઈમાં ગરમ કરવા મૂકી દીધું છે। તમારી પાસે લોખંડની કડાઈ હોય તો તમે તે પણ લઈ શકો છો। આ મીઠાને આપણે બરાબર ગરમ કરવાનું છે। હવે એક ભૂંગળું નાખી આપણે ચેક કરીશું
કે મીઠું ગરમ થયું છે કે નહીં. જો ભૂંગળું સરસ શેકાય તો પછી બાકીના ભૂંગળા આપણે થોડા થોડા કરી મીઠામાં નાખી શેકવાના છે. આ રીતે થોડા ભૂંગળા મીઠામાં નાખીશું અને ઝારાની મદદથી ભૂંગળા ઉપર ગરમ મીઠું નાખવાનું. આમ મીઠામાં ભૂંગળા ફેરવતા જઈ સરસ રીતે શેકાય ત્યાં સુધી શેકી તેને એક ડીશમાં લઈ લઈએ. તળેલા ભૂંગળા કરતાં તમે એકવાર આ રીતે બનાવેલા શેકેલા ભૂંગળા બનાવજો. ખરેખર ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે અને બાળકોને તમે ક્યારેક શેકીને આપો તો તે નડે પણ નહીં અને સરસ ટેસ્ટી પણ લાગે. આ રસિયા ભાત સાથે શેકેલા ભૂંગળા ખાવાની મજા કંઈક અલગ જ છે. તો તમે એકવાર આ રેસીપી ઘરે જરૂર બનાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.